મારી ભાગત એમાં વિનવતા કપાઈ જાય કયા સલુ દાદા નું કહું છું ભાઈ સાયલા ગામના આ બધા એની રાગરાગણી મનસાગરા પ્રધાન જેવી રાગરાગણી મસ્ત દેવીને મનાવતા મનાવતા બાપ રાજા ઘોડે બધા પણ આવી ભાંતિ રાખે દેવી સાંભળી જાય અને આ ધર્મ છે ને તેને પૂજો છો એને પૂજી છીએ પણ કચરી સિવાય દેવી નથી મળતી ગરીબાઈ સિવાય દેવી નથી મળતી નિર્મળતા હોય ને તો ભાઈ નો ભાવ મળે દેવી નો દીકરો મળે આપણી દેવી મળે સેવા કરી ભુવા દાદા તો દેવી નો મળે સાંભળી ગયો વ્યવહાર તો બધામાં સરસ તમારામાં મારામાં બધામાં વ્યવહાર છે બધામાં વ્યવહાર વગર નું કોઈ ધર્મ નથી કથરી મોટી થાય ઈ વખતે કારણ કે તમારા વડીલ પ્યાંથી હું શીખેલો છું એટલે હવે શીખેલું મારે પીરસવું પડે કારણ કે કોઈ કોઈની જગ્યામાં ન પીરસવી ને તો સમજણ નથી આવતી જેવી જગ્યા હોય એવું પીરસવું પડે જેવું મોહાલ હોય એવું કહેવું પડે સમાયા જલી લાલા
મનાવતા મનાવતા દસ વરા પંદર વરા વીસ વરા પચીસ વરા ધનડા કમાવા મળ્યા. આમાં જોજો નાચી લેજે સોડી ની પુનાય અને વડવા ની પુનાય કઈ કામ માં આવે એ જોવો. એક દિવસ સમય એવો આવી ગયો કુંવળી કહેવા મળી કકડિયા તારી દેવી તને મળશે તારી દેવી તને મળશે આટલી બધી સેવા કરું છું મારી દેવી મને નહીં મળે કે ના ના મળે કીધું કુંડી મારી દેવીને ટપોરા ન મરાય બાપ મારી દેવીને વહમાં લાગી જાય. આવા ગઢો પણ બુઢાપણ વાળા કે છે કે ગોળમાંથી ગોળ પણ હગામાંથી હગવટ વહી ગઈ ધરતીમાંથી કે ધર્મ રહી ગયો બાપ ધર્મ નથી જાતો ભાઈ ધર્મ તો એનું ઈ છે. ઈ પુનાય જાય નહીં ગરીબાય જાય નહીં ઈ વ્યવહાર કોઈ ની જાય નહીં વ્યવહાર કોઈ ની જાય કોઈ કોઈ નો ધર્મ જાય કોઈ કોઈ નો વ્યવહાર જાય કોઈ કોઈ ની ગરીબાય જાય એટલે કોઈ કોઈની સેવા નહીં જતી જેની સેવા કરવી ની સેવા નહીં જતી નથી લેવું ઇની રામલાય કરાયા નહીં રામલાય કરવી ને તો દેવી હોય જાય ફગુ વયું જાય ભાઈઓ નો ખાપડી જાય મારી નાચમાં બે હણ નો રહે નાચીલો બહુ સમજાવી કે વાત મારી ઉંમર નાની છે પણ આ બધું સમજાવી દીધું છે અમારા વડવા પછી જેની જગ્યામાં મારો બાપ રખો બેઠો હોય મારી નાચને તાણી કાયદે આપશે દેવી નો મોસમ થઈને બેહાડવી ને તારે મારી નાચને તાણી કાયદે આપશે કેવા કાયદે આપશે દેવી ને કહેશે પછી દગાવડી હોય તો ભલે મેલડી હોય તો ભલે ભાઈ ભગતડી હોય તો ભલે અને વિહળી હોય તો ભલે મારો બાપ રખો દેવી ને કાયદા પોરવો ધર્મ ધર્મ ને કાયદા આપે છે કેવા કાયદા આપે તારી જગ્યામાં મને મોસુલ કરીને બેહાડી વાત હાજી તારી તારી વસ્તી ને બોલાય મારે તને કાયદા નું પાલન કરે મારી કે ને તેથી મારી નાચ ને બેહાડી મારો બાપ રખો કાયદામાં કે છે કે હામો મારી નાચ તમારી દેવી ના આડા આવડા જો રસ્તા સીંધવા દઉં ને અને નવાબોનું બાવડું જો ઝાલું જો મૂકવા દઉં ને તેથી મારા નામનો સાડીઓ બાંધજો પણ મારી વાત સાંભળો મારી નાચ તમારી જગ્યામાં મારા સીમાડામાં દારૂ જુગાર ને કવા મૂકો નામનો સાડીઓ બાંધી જતા મારી નાચ એ કાયદામાં આપણી નાચ
હવે ધર્મ જેવું ધર્મ આપણને કાયદો જતું હોય કે મારી જગ્યા બટા દુખી થાવશો ને, અને મારી જગ્યાની માલપા જુગાર દારૂ કવા મૂકી દો, અને કોઈ સાચ કહો હું આંખો આવવા દઉં ને, કોઈ જાતનો કડવો કાંટો વાગવા દઉં ને, તેથી મારા રખાના નામનો સાડીઓ માનજો. એ કાયદો નથી આવતા તો કોઈ મારી નાત કાયદો નહીં પાલતો, વગર પાલતા હોય તો કોને ખબર. જીવિત વાત છે બાપ, તારે મેક્ષ બી રાખે દેવીને મનાવતા મનાવતા દંડડા કપાવા માંડ્યા, વસ્તી વધવા માંડી. પછી એની પુનાઈ નો આપણી પુનાઈ બહુ વધી ગઈ, આપણી પુનાઈ બહુ વધી ગઈ. પાણીનું પરબ બનાવેલું હતું આ જગ્યામાં,
જ મારી ઓછી બુડી નો માલિક બેઠી છે બાપ. બોલી મારો સંઘ દુવારી કે લઈ જાય બાપ. આપણા વડવાએ 100 રૂપિયાની નોટ નથી, 100 રૂપિયા નતો જોયો, નાદી લો. અત્યારે આપણા આમ કરીને મુકાડે, આહા, એને નતું પાડ્યું, એની પુનાય છે, એટલે આપણને મળ્યું છે. મારી માંગી ભીખી ને આપું જોતો ખરી. અને અમુક અમુક જગ્યાએ મને લખી ના પાસે તો અમુક નું તું ગાતો હોય. સુલેમાને ગાતી હોય તમને કહી દઉં કે આપણા સમાજની મારી પાસે દોગડ વિધિ ગઈ ભાઈ. અને લગભગ તો દેવી હાટું તને ભાગ પડતા જ નથી, ખાવા પીવા હાટું તને ભાગ પડે છે. ભલે ક્યાંસઠ સપાય તમે તારે વાંધો નહીં, અમારે મારા બની થાય હો પાછા. હા, તમારા તમારા બાપના દીકરા છે. અહીંયા મોડ ફરિયા બેઠા છે ને, એનો લેખ તમે સાંભળ્યો છે ને?
તો ગામ ઘરે હાટતે બાબા પીની જાય ભાઈ, કોક બૈરા છોકરા હાટતે બાબા પીની જાય, કોક પાંચ રૂપિયાની માયા હાટતે બાબા પીની જાય, કોક બાપની મિલકત હાટતે બાબા પીની જાય, પણ મારા બાપા ઉપડીએ હે તેવો ભગવો ભેગ પહેરો છે, દેવી હાટતે ભગવો ભેગ પહેરો છે. તમે શિવતર દેવી નો સાંભળો, તમારી ગેર હાજરી સાથે તારી દેવી ને સાંભળી જાય, કારણ કે ઈ વસ્તી ની પુનાય નથી, ઈ દરજે હુજી પહોંચ્યા નથી, એટલે દુઃખ પરસો ના દીલો. દેવી હાટું ગામ મૂક્યું, દેવી હાટું બાપ ના દીકર્યા, દેવી હાટું આખું ગામ મૂકી, મારી મારો ધણી કોણ થાય? આ જગ્યાની મહેલમાં મારી નાચ, કારણ કે આ જગ્યાની મહેલમાં મારું હવા છે, હગું છે, દેવી હાટું થાય. અને હું તો એમ જ કહું છું કે જ્યાં હોય દુઃખ પડે ને ત્યાં ખમી લેજો. આપણે વડવા કહેતા હતા કે કીધી તારે માની નહીં, વાંધાણીમાં ફૂંક ગુરુ બિચારા ચાર કરે શેલાના મનમાં સુખ કદીલો, સુખ આવન દુઃખ આવન, દેવીના દુઃખ પૂરણ તારે તો કોઈ તમારો ધણી ન થાય. હા, તમારો કોઈ ધણી ન થાય. સોમનાથ આની ઘણે મોહલ જામી ગયેલો, અને એમાંથી મારીથી શબ્દ એવા નીકળ્યા હુઆ દાદા, શબ્દ એવા નીકળ્યા કે મારી ઓછી મૂડી નો માલ મે તાણી તાણી શબ્દ એવા કહ્યા કે મારી ભાંગલ વસ્તી છે, મારી ઓછી મૂડી નો માલ મે એક ભાઈ ઉભા થયા, ઉભા થઈને ડાયરેક્ટ આવ્યો મારી બેન, અજીતભાઈ આ શબ્દ ન કહેતા, હા આ શબ્દ ન કહેશો, મારી દેવી મોહ નો લાગે. અમે વૈશી મૂડીઓ વાળા નથી, અમારી પાસે બહુ પાવરફુલ રૂપિયા છે. બોલ દાદા, પછી લગભગ મારી હામે પાંચ મિનિટ બેઠો હોય એ વ્યક્તિ, મેં એની સમજાય કે તારી વાત હાશી છે, તારી પ્યા ગાડીઓ છે, રૂપિયા છે, બંગલા હશે, પણ તારી કમાણીના કાંઈ નથી, તારી પુનાઈના નથી, તારી પુનાઈના નથી. હીરાભાઈ એને કીધું,
કે રૂપિયા વાળો બહેનો બંગલા વાળો બહેનો પણ તારા વડવાની કમાણી ના છે, તારા બાપા એ ભૂખ મળી પડી ને રૂપિયા વાળો કર્યો છે, નકર દોસ્ત તમારી પાંચ રૂપિયા ની મૂડી ન હોય. હા, એને કચરી કરી છે મારી વસ્તી ને ત્યાં મારી ભાંગલ મેળ્યા કોને ક્યાંક હરપાળ માં વિહોવી બોલી હતી એક દિન સમય. બાપના દીકરા શાર ધૂનમેર કાશમાં નજર પેર ને ભાંગલ પેરી પેલી બાપના દીકરા ને ભાંગલ મેળ્યા ને કોદાળી આપી. કોને બાપના દીકરા કેવી કોદાળી આપી કે તારે મારી ભેગી દેવી પૂછવી હોય ને. આ સાંભળજો, તારે મારી ભેગી દેવી પૂછવી હોય ને ભાઈ કે તો હું કહું ને તારે જવું પડશે. ક્યાં બાપને દીકરો કે રાડક નો મેં કહાર લેવા જવું પડશે. હા, રાત્રે રણમાં તારે જવું પડશે બાપના દીકરા. ઓલે ધૂનમેર કાશ્મીર અજમેર આવો સવરો માંડપ નાખેલો બાર બોકડે તેર માં મેં કહાર ભૂવા પાણી નથી તો ભૂવા પાણી લીધી રહી, કારણ કે રૂપિયા નું જોર હોય ને ભાઈ, રૂપિયા બતાવવા દેવી. તારે ભાંગલ મેળી કીધું તો બાપના દીકરો મારે રૂપિયા નથી હોતો, મારી દેવી હોય ને તો ભલામણ રાતડિયા રણમાં તો નહીં પણ કામરૂ દેશ ની સુંદર વિદાયું હોય ને તો ભાંગલ મેળ્યો જાય છે. પણ તમારી ભેગી મારી દેવી પૂજવી છે. પછી ભૂવો દાદા બાપના દીકરા ત્યાં કોદાળી આપી. તારે ધૂણવું હોય, તારે ભૂવો રહેવું હોય અને મારી ભેગું ત્યાં હોય તો રાતડિયા રણમાં જાય રાણેક નો મેં કહાર લઈ આવી તો તારી ફે દેવી હશે. સોગડીએ આશા ભરી ધૂપ કર્યો. લાવો લાવો બાપના દીકરો લાવો, તમારું કામ નથી હું જાઉં. લાવો કઈ ભૂવો હોઈ ગયેલો ને, કઈ ભૂવો આવેલા એની પાછા રાત્રે રણમાં મેં કહાર લેવા ગયેલો ને એ કઈ ભૂવો પાછા નહીં આવેલા, ધૂળની ડમરીમાં રોડાઈ ગયેલા અને ત્યાં દેવીને લઈને હાલી નીકળ્યો. પછી કે મારી જો મને ત્યાં અમર ઝાડવું બનાવેલું હોય ને આપનું ટીલું કરેલું હોય ને તો મારા ભાંગલ ના ભાગલે થી ખસે છે. એ દેવી રાખે ભાઈ અને મને તો એટલી જ ખબર છે, હું ગાવા શીખ્યો નથી મને ખબર છે, આગળની નથી ખબર. ભૂવો પઢિયાર વાણીઓ જોશી એને દુઃખ થશે. શું કામ દુઃખ છે એ તમને કહી દઉં. બાપના દીકરાની કરણી વારી હોય કે મારે રવા દે એમને ન કહીશ, હું જીવતા હોય મને કહી. પછી આપણે આપણા બાપના દીકરી આપણી વાતો કરે છે ના દીલો કે મારો ભૂવો માંગતો થઈ ગયો તો મીનો નથી કહેતો પણ તમારી હાથ થઈ ગયો અમારી હાથ થઈ નહીં. દુઃખમાં દેવી હાંભરી જાય, દુઃખમાં દેવી હાંભરી જાય.
જગમલ્યા પરિવારમાં મારી માતા ગાવડી, મારા બાપ જેઠમલની દેવી. નાવડાની જગત ની અંદર મળી વેળા વેળાની છાયા બની જાય, વેળા વેળાની કુંડળી બની જાય. મારી વેળા વેળા ની કુંજરી પીઠી જઈ મારી દેવી શિવાય મારો ધણી નહીં મારી દેવી શિવાય મારો
મારે ઈ મારા બાપ ગગલા પાસે ધૂપતો ધુહાડો કર્યો તને વાલો લાગી ગયો આ ઈ નામડે ની સીધા માથે મારી હાડતણ વસ્તી નો દગડી નો હિસાબ નો આપો ને તેથી મને જૈતેની દેવી ને મને ગગલા પાસે ની દેવી ને તાજબ લેવાની બાપ તમારી લાવણી પણ મને કોઈ મલકા માથા આવી જાય એ નામડા ની સીધા માથા
ఈ నవరోగ మాటోదు హున ముకున తిమిన కదల పైసని జీవన మన మ్యాలని తాజ ప్లేవాయి మన సత్యని జీవన తాజ ఆ మరి